हेलो मेरा वाला मित्रों, हूँ छूं नानजी અને સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલ ઉત્તર ગુજરાત અપડેટમાં। તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું કે ઈમેલ આઈડી કેવી રીતે બનાવી। તમે જોઈ હોય તો મિત્રો તેવી રીતે ઈમેલ આઈડી બનાવી શકીએ। તો મિત્રો, આપણે એ વિડીયોમાં એવું પણ કીધેલું હતું કે ઈમેલ આઈડીને સ્ટ્રોંગ કેવી રીતે બનાવવાની, ઈમેલ આઈડીનું 2 સ્ટેપ વેરિફિકેશન કેવી રીતે કરવું જેથી અમારી ઈમેલ આઈડી કોઈ દિવસ હેક ના થાય, કોઈ એનો મિસયુઝ ના થાય મિત્રો। અને તમે યુટ્યુબ ચેનલ પણ ચલાવતા હો તો તેનાથી તમારી યુટ્યુબ ચેનલ પણ હેક ના થાય, ઈમેલ તમે સિક્યોર રાખી શકો છો મિત્રો। તો આપણે આજના વિડીયોમાં જોઈશું કે કેવી રીતે ઈમેલ આઈડી સિક્યોર કરવી, એનો કેવી રીતે 2 સ્ટેપ વેરિફિકેશન કરવું, કેવી રીતે રિકવરી ઈમેલ રિકવરી નંબર નાખવો। તો મિત્રો, આપણે જોતા રહીએ વિડીયો। તો જોઈએ આગળ કેવી રીતે થાય છે। તો મિત્રો, સૌથી પહેલાં તમારે આ મારો ઈમેલ લોગિન છે, તમે જોઈ શકો છો ઈમેલ જીમેલ એપ્લિકેશનમાં। તો મિત્રો, આપણે મેનેજ યોર ગૂગલ અકાઉન્ટ પર જવાનું છે। જેવું એના પર આપણે ક્લિક કરશું મિત્રો તો આવી રીતે ગૂગલ અકાઉન્ટ ઓપન થશે। તો મિત્રો, થોડીક ટાઈમ લાગશે અને આવી રીતે તમારી સામે ઓપન થઈ જશે બ્રાઉઝરની અંદર, ઠીક છે ને મિત્રો। તો મિત્રો, સૌથી પહેલાં તમારે આ બધી ઓપ્શન લખેલા હશે, પર્સનલ ઇન્ફો, પછી આ બધા ઓપ્શન હશે। તો આપણે આવી રીતે થોડુંક અને મિત્રો આપણે સિક્યુરિટી ઉપર ક્લિક કરવાનું રહેશે। તો મિત્રો, તમે જેવો સિક્યુરિટી ઉપર ક્લિક કરશો તો મિત્રો આવી રીતે એક ખોલીને આવી જશે તમારી સામે, ઠીક છે મિત્રો। તો હવે તમારે શું કરવાનું, તો મિત્રો તમારે અહીંયા 2 સ્ટેપ વેરિફિકેશન ઓપન કરવાનું રહેશે, ઠીક છે મિત્રો। તો એના ઉપર આપણે ક્લિક કરવાનું। તો મિત્રો, આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીશું। પહેલી વખત ખોલશો તો મિત્રો આવું બતાવશે, નહીં તો નહીં બતાવે। તો મિત્રો આવી રીતે ઓપન થશે, તમે જોઈ શકો છો મિત્રો। તો આપણે 2 સ્ટેપ વેરિફિકેશન પ્રોટેક્ટ યોર અકાઉન્ટ એવું બતાવે છે, તમે જોઈ શકો છો મિત્રો। તો મિત્રો, આપણે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે, પછી यहाँ पर લખેલું છે ગેટ સ્ટાર્ટેડ, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે મિત્રો। જેવું તમે ક્લિક કરશો તો મિત્રો આવી રીતે એક ઓપ્શન ખુલી જશે। તો મિત્રો, આપણે પાસવર્ડ નાખવાનો રહેશે, જે પણ તમે પાસવર્ડ ઈમેલ માટે બનાવ્યો છે મિત્રો એ નાખવાનું રહેશે। સામે જ તમે જોઈ શકો છો આવી રીતે તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે। હું પહેલાં કેવી રીતે નાખ્યું છે, મારું નામ નાખ્યું છે NAN, પછી પૂતળી ફાટક $, આવી રીતે તમારે પાસવર્ડ સ્ટ્રોંગ બનાવવાનો ના હોય તો એને સ્ક્રીનશોટ લઈ લેવાનું, લખીને મૂકી દેવાનું, ક્યારે પણ જરૂર પડે ભૂલી જવાય તો। ઓકે મિત્રો, એના પછી નેક્સ્ટ કરવાનું રહેશે। જેવું તમે નેક્સ્ટ કરશો મિત્રો તો મિત્રો થોડીક ટાઈમ લાગશે, તમારું નેટવર્ક જેવી રીતે મોબાઈલનું ચાલશે એ પ્રમાણે ચાલશે। મારે થોડુંક લો છે તો મિત્રો તમારે આવી રીતે આવશે। પછી આગળ તમારે મારો નંબર ઓટોમેટિક આવી ગયો છે, તમારે કન્ટ્રી સિલેક્ટ કરવાનું રહેશે, આ નંબર નાખવાનો રહેશે। પછી મિત્રો તમારે કોલ નહીં કરવાનું, તમારે ટેક્સ્ટ મેસેજ કરવાનું રહેશે। ઓકે મિત્રો, એના પછી તમારે નેક્સ્ટ કરવાનું રહેશે। આટલું કર્યા પછી નેક્સ્ટ કરશો એટલે મિત્રો આવી રીતે પ્રોસેસિંગ થશે। પછી મિત્રો એક OTP આવશે તમારી અંદર 2 સ્ટેપ વેરિફિકેશન કરવાનું, તમે જોઈ શકો છો મારે ઉપર આવી ચૂક્યું છે। એને કોપી કરી લઉં છું હું, આ કોપીનો ઓપ્શન છે એથી કોપી કરી લીધો મિત્રો, અહીંયા પેસ્ટ કરી નાખું છું। પછી મિત્રો નેક્સ્ટ કરીએ, નેક્સ્ટ કર્યા પછી મિત્રો આવી રીતે ઓપ્શન આવી જશે। તો મિત્રો તમારી સામે ઓપન થઈ ગયું છે 2 સ્ટેપ વેરિફિકેશન। તો મિત્રો વર્ક ચાલુ થઈ ચૂક્યું છે, હવે આપણે આને ઓન કરવાનું રહેશે। આ ઓનનો ઓપ્શન છે ટર્ન ઓન, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। તો મિત્રો જેવું તમે આના ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારું 2 સ્ટેપ વેરિફિકેશન થઈ જશે, ઠીક છે ને મિત્રો। હવે તમારે ઓપન થઈ ગયું છે, હવે ઓફ કરવાની જરૂર નથી, ઠીક છે ને મિત્રો। હવે બેક આવીએ છે મિત્રો, તમે જોઈ શકો છો 2 સ્ટેપ વેરિફિકેશન ઓન થઈ ગયું છે, ઠીક છે ને। તમે જોઈ શકો છો મિત્રો આવી રીતે ઓન બતાવશે છે મિત્રો। તમે જોઈ શકો નીચે આપણે રિકવરી ફોન નંબર નાખી દીધો છે, રિકવરી ઈમેલ મિત્રો તમે કોમેન્ટ કરશો તો તમને રિકવરી ઈમેલ અને રિકવરી ફોનનો પણ હું એક વિડીયો બનાવી આપીશ। જેમ કે આના અંદર થોડોક વિડીયો મોટો થઈ જાય એટલા માટે હું બીજો વિડીયો તમને બનાવી આપીશ। તો મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, દોસ્તોની સાથે શેર કરજો અને તમારો ઈમેલ સ્ટ્રોંગ બનાવજો, ઠીક છે મિત્રો। તો મળીએ આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ।